પોરબંદરની કોવિડ હોસ્પિટલમાં વધુ એક સાચા કોરોના વોરિયર્સ જોવા મળ્યા છે. સતત 1.5 વર્ષથી ફરજ બજાવી રહેલા મહિલા નર્સિંગ સુપરવાઇઝર કોરોનાને હરાવી ફરી ફરજ પર હાજર થઈ ગયા છે. પોરબંદર જિલ્લામાં કોરોનાનું સંક્રમણ વધતા અનેક સરકારી કર્મચારીઓ પણ કોરોના સંક્રમિત થયા છે અને કોરોનાને હરાવી પોતાની ફરજ પર હાજર થઈ જતા હોય છે. ત્યારે પોરબંદરની સિવિલ હોસ્પિટલના કિરણબેન પી ભટ્ટ નામના કોવિડ સુપરવાઇઝર કોરોના સંક્રમિત થયા હતા ને 5 દિવસ હોસ્પિટલમાં દાખલ પણ રહ્યા હતા. ત્યારબાદ હોમ આઇસોલેટ થઈ અને તેઓએ સાજા થયા છે. કોરોના સામે જંગ જીતી ફરી જીવના જોખમે કોવિડ હોસ્પિટલમાં ફરજ પર હાજર થનારા આ કિરણબેનના ભાઈ ભાભી અને ભત્રીજાને તેમજ બહેન બનેવીને પણ કોરોના થયો હતો. તેવા સમયે તેના પરિવારની તેમની જરૂર હતી, તેમ છતાંય પોતાના પરિવારની ચિંતા છોડી આ મહિલા નર્સિંગ કોવિડ હોસ્પિટલમાં ફરજ પર હાજર રહ્યા હતા. એટલું જ નહીં, તેમના પિતરાય ભાભી અને કૌટુંબિક બનેવી પણ કોરોનાના કારણે અવસાન થયું હતું. તેમ છતાંય તમામ શોક વિસરી જઈ તેઓ પોરબંદરની કોવિડ હોસ્પિટલમાં સતત દર્દીઓની સેવામાં હાજર રહ્યા હતા. હું કિરણબેન ભટ્ટ, પાવસિટી હોસ્પિટલ, પોરબંદર. હું છેલ્લા 1 વર્ષ 1.5 વર્ષથી અહીં કોવિડ હોસ્પિટલમાં એઝ એ સુપરવાઇઝર કામ કરું છું. હું કોરોના પોઝિટિવ 8 તારીખે આવી છું. 5 દિવસ એડમિટ થઈ અને પછી પાછી સાજી થઈ, મારી રજા હોવી અને હું આવી ગઈ છું, હાજર થઈ ગઈ છું આજે. અને પાછી કોવિડમાં જ કામ કરું છું. હું છેલ્લા 1.5 વર્ષથી કામ કરું છું, પણ કોવિડથી ડરવાની જરૂર નથી. હું ખુદ એમાંથી પસાર થઈને આવી છું અને મેં ક્યારેય SPO2 કે ઓક્સિજન લેવલ કેટલું છે એનું કોઈ બી માઇન્ડ નથી કર્યું અને ખુશ જ રહી છું. જ્યારે એડમિટ હતી ત્યારે બી હું આનંદમાં જ હતી, બીજી વાતો કરતી હતી, પણ SPO2 મારું કેટલું છે ક્યારે મેં ડૉક્ટરને પૂછ્યું નથી. તો તમે કોવિડથી કોઈ ડરવાની જરૂર નથી. કોવિડ નામ એક એવું અઘરું લાગે છે, પણ બીમારીમાંથી તમે સાજા થઈ પોતે ખુશ રહેશો અને મગજમાં એવું નહીં રાખો કે મને કોવિડ છે, તો તમે જરૂરથી સાજા થઈ અને પાછા પોતાની રેગ્યુલર જિંદગી જીવી શકશો. કોરોના સામેની જંગ જીતી આ મહિલા કર્મચારી ફરી એક વખત ફરજ પર હાજર થયા છે અને સાચા કોરોના વોરિયર સાબિત થયા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર.